अन्य समाचारों पर नजर करिए। महत्वना समाचार, पूरनी स्थिति अंगे कोंग्रेसना आक्षेपो सामे सरदार सरोवर नर्मदा निगमनी स्पष्टता सामे आवी छे। 16-18 दरमियान पद्धतिसरनी कामगीरी हती, नुकसानने शक्य तेटलू घटाडी शकायो। डेम नर्मदा नदी परनो छेल्लो टर्मिनल डेम छे। जल व्यवस्थापन संदर्भमां टेन एंड सिंड्रोमनो सामनो करवो पड़े छे। हमारी साथ ही संवाददाता गीता मेहता जुड़ा चुक्या छे। जी गीता, हाल नर्मदा निगम तरफ थी कई स्पष्टता करवामां आवी छे? जी 16-18 सप्टेम्बर दरमियान जे पूरनी स्थिति हती भारे वरसादने पगले, तेना माटे सरदार सरोवर निगमना एंजीनियर्सने जवाबदार ठेरवाया छे। समग्र मामलो विवादमां एटला माटे छे कि कોંગ્રેસે આક્ષેપો કર્યા છે કે આ માનવ સર્જિત ભૂલ હતી। આ સમગ્ર મુદ્દે વાત કરવા હાલ આપણી સાથે જોડાયા છે સરદાર સરોવર નિગમના ડિરેક્ટર પીસી વ્યાસ, પાર્થિવ વ્યાસ। સર ખૂબ સ્વાગત ન્યૂઝ 18માં। અને આ સમગ્ર જે વિવાદ છે એ મુદ્દે આપના તરફથી ઓફિશિયલ શું ખુલાસો? સૌથી પહેલાં તો તમને એકને આપણે વાત કહું કે ગુજરાતના જે ઇજનેરોએ અનેક ચેલેન્જો વચ્ચે સરદાર સરોવર બંધનું કામગીરી પૂર્ણ કરેલી હોય, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ મેટ્રી બનાવી હોય, એના ઇજનેરી કૌશલ્ય ઉપર શંકા કરવી એ બહુ દુઃખદ વાત છે। નીચેવાસમાં નુકસાન થયું છે તે હકીકત છે, પરંતુ એ તમામ આક્રોશ તંત્ર પર વાળવો એ બહુ જ દુઃખદ વાત છે। આપ જાણો છો કે 14 પહેલાંની પરિસ્થિતિ ગુજરાત અને પશ્ચિમ ભારતની અલગ હતી। કપરા સંજોગો આવે એવું હતું, પાણીની તંગી હતી, કોઈ વરસાદના ચિહ્ન હતા, ઓગસ્ટમાં નહિવત વરસાદ પડ્યો છે, એટલે નર્મદા ડેમ ખાલી હતો। 13 અને 14 રોજ સેન્ટ્રલ વોટર કમિશન દ્વારા કોઈ ઇન્ફ્લોની આગાહી કરવામાં આવી નથી, જે ભારતની પ્રતિષ્ઠિત સરકારી સંસ્થા છે। પરંતુ 15મીએ સરદાર સરોવરના કેચમેન્ટમાં અને ઇન્દિરા સાગરના કેચમેન્ટમાં વરસાદ શરૂ થયો, જે નોંધપાત્ર ન હતો। 15મી તારીખના જે વરસાદ આવ્યો ઇન્દિરા સાગરની ઉપર 4 ઇંચ જેટલો હતો। ઇન્દિરા સાગરમાં 15મીની રાત્રે 12 વાગે એટલે કે 16મીની વહેલી સવારે માત્ર 70,000 ક્યુસેક ફ્લડ નીચેવાસમાં છોડવામાં આવ્યું હતું, જે 15-18 કલાકની વચ્ચે સરદાર સરોવર પહોંચે, માત્ર 70,000 ક્યુસેક। 15-18 કલાક પછી જે નર્મદામાં પૂર આવ્યું એ 12.5 લાખથી 13 લાખ ક્યુસેક આવ્યું, એ જ દર્શાવે છે કે ઇન્દિરા સાગર અને સરદાર સરોવરની વચ્ચે 16 ક્લાઉડ બ્રસ્ટ થયું। વરસાદના આંકડા પણ જોશો તો 14 સુધી નહિવત આંકડા છે, 15, 16, 17 ભારેથી અતિભારે વરસાદ છે, એટલે જેને ટેકનિકલ ભાષામાં ફ્લેશ ફ્લડ કહેવાય। આવું ફ્લેશ ફ્લડ જ્યારે વાદળ ફાટે ત્યારે આવે, અને આ વસ્તુની ઘટના બની છે ઇન્દિરા સાગરથી સરદાર સરોવરની વચ્ચે, એટલે સરદાર સરોવરમાં ફ્લેશ ફ્લડ આવ્યું। પરંતુ સદભાગ્યે સરદાર સરોવરમાં 3 મીટર ખાલી હતો, ઇન્દિરા સાગર એની પૂર્ણ સપાટીએ ભરાયેલો હતો, એટલે જે કોઈ વરસાદ આવે, જે કોઈ ફ્લડ આવે, તમામે તમામ ફ્લડ એ સરદાર સરોવર તરફ ડાયવર્ટ કરતા હતા, અને સરદાર સરોવરમાં મેક્સિમમ 21.62 લાખનું ફ્લડ રાત્રે 11 વાગે 16મી તારીખે આવ્યું। પરંતુ વ્યવસ્થિત ગેટ ઓપરેશન કરીને, મેં આપને કહ્યું એમ જે 3 મીટરનું કુશન જે હતું એનો ઉપયોગ કરીને અમે મહત્તમ ફ્લડ 18.70 લાખ જેટલું ડાઉનસ્ટ્રીમમાં છોડ્યું છે, એટલે અમે 4 લાખનું પીક ફ્લો ઘટાડ્યું છે। કુદરતી વસ્તુ છે, વરસાદ આવ્યો હોય, રનઓફ થાય, સરદાર સરોવરમાં પાણી આવે, સરદાર સરોવરની કેપેસિટી હોય એ પ્રમાણમાં સંગ્રહ કુશનમાં થાય, ત્યારબાદ નીચેવાસમાં પાણી છોડવું પડે, અને એ પ્રમાણમાં 16મીના અતિભારે વરસાદને કારણે સરદાર સરોવરમાંથી પાણી છોડવું પડ્યું। એ જ દિવસે કોઈ તારીખનો સંયોગ હોય તો એના માટે કુદરત જવાબદાર છે, તંત્ર કે ઇજનેરીઓની। સર એક વસ્તુ આપે એવી કહી કે સેન્ટ્રલ કમિશન તરફથી કોઈ પ્રકારની આગાહી કરવામાં નહોતી આવીને જેના કારણે અંધારામાં રહ્યા એન્જિનિયર્સ, તો શું આને માટે આપ સેન્ટ્રલ કમિશનને જવાબદાર ઠેરવો છો? ના, મેં અંધારામાં રહ્યા એવું નથી કહ્યું, મેં એમ કહ્યું હતું 13મી અને 14મીએ સેન્ટ્રલ વોટર કમિશન દ્વારા કોઈ ઇન્ફ્લોની આગાહી નહોતી, કોઈ વરસાદ પણ નહોતો, એટલે સ્વાભાવિક રીતે એ લોકોને આગાહી ન હોય। 15મીએ મધ્યમ વરસાદ શરૂ થયો, માત્ર 4 ઇંચ વરસાદ ઇન્દિરા સાગરના ઉપરવાસમાં પડ્યો, જે સરદાર સરોવર પહોંચતા 22 કલાક થાય,
परंतु जे 16મીએ જે વરસાદ પડ્યો ઇન્દિરા સાગર અને સરદાર સરોવર વચ્ચે ક્લાઉડ બ્લસ્ટ એટલે વાદળ ફાટવું અને એને કારણે ફ્લેશ ફ્લડ આવે. સામાન્ય નાગરિક પણ આ વસ્તુ સમજી શકે છે કે જ્યારે ખૂબ વરસાદ પડતો હોય ત્યારે પાણી ભરાઈ જતા હોય છે, ધીમો ધીમો વરસાદ હોય ત્યારે એનો ફ્લો નીકળી જતો હોય, એટલે જ્યારે ખૂબ વરસાદ એક સાથે પડે ત્યારે ફ્લેશ ફ્લડ આવે અને એ ફ્લેશ ફ્લડ મહત્તમ માત્રામાં 21.62 સોળમીની રાત્રે આવ્યું હતું. એ માત્ર કુદરતી તારીખ છે, કુદરતી વસ્તુ છે. 17મી કોઈ તારીખ સંયોગ થઈ હોય તો એમાં કુદરતી વસ્તુ છે અને એને તારીખને કારણે અમારે પાણી ન છોડવું એવું ટેકનિકલ દ્રષ્ટિ ઇજનેરો નિર્ણય ન લઈ શકે. અમારે ડેમની સેફટી માટે જે પાણી આવ્યું હોય એમાંથી થોડું ડેમમાં ભરી અને બાકી નીચેવાસમાં જોવું પડે. નીચેવાસમાં જે નુકસાન થયું એ દુઃખદ બાબત છે, પરંતુ આ ફ્લડ અનિવાર્ય છોડવાનું હતું અને એ ફ્લડ છોડીને નુકસાન થઈ રહ્યું છે એનો આક્રોશ વહીવટીતંત્ર કે ઇજનેરો પર ધારવો એ બહુ દુઃખદ વસ્તુ છે. સર, પહેલી વાર એવું નહીં બન્યું હોય કે આટલો બધો વરસાદ પડ્યો, અગાઉ પણ આવી ઘટનાઓ ઘટી હશે, તો આ વખતે આ પ્રકારનો ક્લેશ થવાનો, આ પ્રકારનો પૂરની સ્થિતિ સર્જાવાનું કારણ શું? અન્ય જે અગાઉની સ્થિતિ કરતાં આ સ્થિતિ કઈ રીતે અલગ માનો છો આપ? હું આપને સરદાર સરોવરના 1900 બન્યા પહેલાંના 1954થી આંકડા આપું તો એમાં 19 વખત 10-15 લાખનું ફ્લડ આવ્યું છે, 15-20 લાખનું ફ્લડ 9 વખત આવ્યું છે. હું 1954થી વાત કરું છું અને 20 લાખ ઉપરનું ફ્લડ માત્ર 4 વર્ષમાં આવ્યું છે. 1968, 1970, 1973 અને 1994 છેલ્લું ફ્લડ 20 લાખ ઉપર 1994માં આવેલું હતું. ત્યારે સરદાર સરોવર પુનર્જપા એ નહોતો બનેલો, અનેક અવરોધો વચ્ચે ઊભેલો હતો, ગેટ ઓપરેશન નહોતું, એટલે એટલું જ ફ્લડ નીચેવાસમાં ગયું હતું. આ વખતે સરદાર સરોવર ઊભો છે, એના ગેટનું સંચાલન થઈ શકે છે. 29 કે 30 વર્ષ પછી આ ફ્લડ આવે છે અને એ ફ્લડ મહત્તમ 21.62 લાખનું છે, જેને ખાળીને, જેને આપણે ટેકનિકલ ભાષામાં ફ્લડ રાઉટિંગ કહેવાય, અમે 18 લાખ છોડી, માત્ર 18 લાખ છોડી હું નહીં કહું કારણ કે એ બહુ મોટી ક્વોન્ટિટી છે, પરંતુ એ અનિવાર્ય હતી અથવા અન્યથા ડેમના દરવાજા અને ડેમ પર બહુ જોખમ આવે અને જો ડેમને નુકસાન થાય તો આના કરતાં અનેક ગણું ફ્લડ નીચેવાસમાં જાય અને ભયાનક તારાજી સર્જાય. એટલે એનું ઓપ્ટિમાઇઝેશન કરીને અમે 21.62 લાખના ઇન્ફ્લો સામે 18.62 એટલે 4 લાખ જેટલો ફ્લડ ઘટાડ્યું છે, એ હકીકત છે. સર, આપે કેવું કે 1994માં આ પ્રકારનું ફ્લડ આવ્યું હતું ને, પછી પહેલી વખત આ પ્રકારનું ફ્લડ આવ્યું, ગેરંટી નથી કે ફરી આ પ્રકારની સ્થિતિ નહીં થાય, તો સરદાર સરોવર નિગમે આગામી આ પ્રકારની પૂરની સ્થિતિને ટાળવા શું અત્યારે કોઈ પગલાં લીધા અથવા તો પગલાં લેવા ધારે છે? સરદાર સરોવર ડેમ અથવા કોઈપણ ડેમનું કામ માત્ર સિંચાઈ કે ડ્રિંકિંગ વોટર પાણી પુરવાનું નથી હોતું, ફ્લડ નિયંત્રણનું હોય છે. પરંતુ જ્યારે લાંબો વરસાદ ચાલતો હોય, પૂરી આગાહી મળેલી હોય, ત્યારે નિશ્ચિતપણે અમે ડેમને થોડો ખાલી કરીએ અને જગ્યા રાખીએ છીએ. પરંતુ 14 તારીખ પહેલાં ગુજરાતના અને પશ્ચિમ ભારતના સમય એવો હતો, કપરો સમય હતો, ત્યારે એક પણ ટીપું પાણી દરિયામાં જાય એને પાપ કહેવાય, એટલે અમે પાણી છોડ્યું નહોતું, છતાં 3 મીટરનું કુશન હતું. 15 અને 16 મેં અતિભારે વરસાદ થયો, ફ્લેશ ફ્લડ આવ્યું, એટલે અમે શક્ય તેટલું ગેટ ઓપરેશન કરીને સ્થિતિની ઓપ્ટિમાઇઝેશન કરીને પાણી છોડ્યું છે. ભવિષ્યમાં પણ જ્યારે જ્યારે આવી પરિસ્થિતિ ઉત્પન્ન થશે ત્યારે આવરો, ગેટ ઓપરેશન, આગાહી અને નીચે વ્યાસના વિસ્તારો એનું ધ્યાને લઈ અને અમે નિર્ણય લઈશું. ગુજરાતના ઇન્જિનિયરોના કૌશલ્ય ઉપર શંકા કરવાને કોઈ સ્થાન નથી. કોંગ્રેસનો આક્ષેપ છે કે મધ્યપ્રદેશ સાથે ગુજરાતના અધિકારીઓના સંકલનના અભાવે આ પૂરની સ્થિતિ સર્જાઈ. શું આપ આજે આક્ષેપો છે એને સ્વીકારો છો અથવા તો જો એને ડિનાય કરો છો તો એની સામે શું કહેવા માગશો? ને, મધ્યપ્રદેશ સાથે સંકલન અમારું સતત હોય છે. ટેકનોલોજી બદલાઈ છે અને નવી જનરેશન અમારી આવી છે, ખૂબ ટેકનિકલી હોશિયાર છે અને એ યંગ છોકરાઓ જે અમે સ્લક્ષના મૂક્યા છે એ સતત રહે છે. પરંતુ આ વસ્તુ નોંધવી જોઈએ કે ઇન્દિરા સાગર એની પૂર્ણ જળ સપાટીએ ભરાયેલો હતો 15મીએ, એટલે જેટલું પણ પાણી આવ્યું એ મધ્યપ્રદેશમાંથી એ લોકોએ અહીંયા ડાયવર્ટ કર્યું અને વચ્ચે જે વાદળ ફાટવાનું પાણી આવ્યું એ એમાં ઉમેરાયું અને અભૂતપૂર્વ ઇન્ફ્લો ઇન્દિરા સાગરમાં આવ્યો. એમાં કોઈ કોમ્યુનિકેશનનો ગેપ રહી ગયો હોય એવું હું માનતો નથી. અમારી સાથે વાત કરવા માટે આભાર. તો આ હતા પીસી વ્યાસ, જેમનું કહેવું છે કે કોંગ્રેસના જે કોઈ પણ આક્ષેપો છે તે પાયાવિહોણા છે, ના તો સંકલનનો અભાવ છે તેમના અધિકારીઓ તરફથી અને ના તો તેઓ આને માનવસર્જિત ભૂલ ગણાવે છે.
કેમેરા પર્સન ખેંગા રાઠોડ સાથે ગીતા મહેતા ન્યૂઝ 18 ગુજરાતી ગાંધીનગર.